अथ द्वितीयोऽध्यायः औपशमिकक्षायिकौ भावौ मिश्रश्च जीवस्य स्वतत्त्वमौदयिकपारिणामिकौ च औपशमिकक्षायिकौ भावौ मिश्रश्च जीवस्य स्वतत्त्वमौदयिकपारिणामिकौ च द्विनवाष्टादशैकविंशतित्रिभेदा यथाक्रमं द्विनवाष्टादशैकविंशतित्रिभेदा यथाक्रमं सम्यक्त्वचारित्रे ज्ञानदर्शनदानलाभभोगोपभोगवीर्याणि च ज्ञानदर्शनदानलाभभोगोपभोगवीर्याणि च ज्ञानाज्ञानदर्शनदानादिलब्धयश्चतुस्त्रित्रिपञ्चभेदा यथाक्रमं सम्यक्त्वचारित्रसंयमासंयमाश्च ज्ञानाज्ञानदर्शनदानादिलब्धयश्चतुस्त्रित्रिपञ्चभेदा यथाक्रमं सम्यक्त्वचारित्रसंयमासंयमाश्च गतिकषायलिङ्गमिथ्यादर्शनाज्ञानासंयता सिद्धत्वलेशाश्चतुश्चतुस्त्रैकैकषड्भेदा गतिकषायलिङ्गमिथ्यादर्शनाज्ञानासंयता सिद्धत्वलेशाश्चतुश्चतुस्त्रैकैकषड्भेदा जीवभव्याभव्यत्वादीनि च उपयोगो लक्षणं सद्विविधोष्टचतुर्भेदः संसारिणो मुक्ताश्च समनस्का मनस्का संसारिनस्त्रसस्थावरा पृथिव्यम्भुवनस्पतयस्थावरा तेजो वायुद्विन्द्रियादयश्चत्रसा पञ्चेन्द्रियाणि द्विविधानि निर्वृत्त्युपकरणे द्रव्येन्द्रियं लब्ध्युपयोगो भावेन्द्रियं उपयोगस्पर्शादिषु स्पर्शनरसनघ्राणचक्षुःश्रोत्राणि स्पर्शरसगन्धवर्णशब्दास्तेषामर्था श्रुतमणीन्द्रियस्य वैवन्तानामेकम् तुमिपि पीलिका भ्रमरमनुष्यादीनामेकैकवृद्धानि संगिनः समनस्का अबे आज मुझे पाठ छे विग्रहगतौ कर्मयोगः अनुश्रेणी गतिः अविग्रहा जीवस्य विग्रहवती च संसारिणः प्राक्चतुर्भ्य एकसमयो विग्रह एकं द्वौ वानाहारकः। आ 26 થી 31 સુધી આ જે સૂત્રો છે
एक अलग ज विषय छे एनो, एटले आपणे आजे फक्त आ छ सूत्र ज करशुं। एक वात छे के घनाने एवो भ्रम होय छे कि जारे एक शरीर छोड़ी दे छे जीव, त्यारे एनी आत्मा आम भटकती होय, फरती होय, अने पछी जारे संयोग मळे त्यारे जन्म ग्रहण करे, त्यां सुधी भटक्या करे, भटक्या करे, भटक्या करे। કોઈને એવી માન્યતા છે, કોઈને એવી માન્યતા છે કે મનુષ્ય મરીને પાછું મનુષ્ય થાય, સ્ત્રી મરીને પાછી સ્ત્રી જ થાય, પુરુષ મરીને પાછું પુરુષ જ થાય, બકરી મરીને પાછી બકરી જ થાય, ગાય મરીને પાછી ગાય જ થાય, એવી રીતે અલગ અલગ માન્યતાઓ, ઘણી અલગ અલગ માન્યતાઓ। પણ આ તત્વાર્થ સૂત્ર જે છે એ આપણે જૈન દર્શન બની રહ્યા છે, જૈન દર્શનની શું માન્યતાઓ છે એને આપણે જોઈ રહ્યા છે। આની અંદરમાં આત્માની જ્યારે એક શરીરને છોડીને જ્યારે એ ગતિ કરે છે તો એ કેવી રીતની ગતિ હોય, એ ગતિ દરમિયાન એ આહાર લે છે કે નહીં, એ ગતિ દરમિયાન એ કર્મ બંધન કરે છે કે નહીં, એ ગતિ કેટલા સમયની હોય, ક્યાં સુધીની હોય, ક્યારે એ શરીર ગ્રહણ કરે, આ જે કઈ પ્રશ્નો છે આપણા એના જવાબમાં આ છ સૂત્રો છે। તમને બધાને ખબર જ હોવી જોઈએ કે ગતિ ફક્ત જીવ અને ઉદગલ જે છ દ્રવ્યો છે, આ છ દ્રવ્યોમાં એક જીવ દ્રવ્ય અને એક પુદ્ગલ દ્રવ્ય, બે માં જ ગતિ છે। તમે કોઈ વખત જોયું હશે કે તમારા હાથમાં સમજો કે બોર ખાધો અને બોરની ગુઠલી છે, અથવા મુનક્કા ખાધા અને મુનક્કાની ગુઠલી છે, અને તમારું ડસ્ટબિન એકદમ તમારા રૂમના ખૂનામાં છે, ત્યાં તમારે એ ગુઠલી ફેંકવાની છે, એ બીજ ફેંકવાનું છે, તો એ જે બીજ છે એ તમે જ્યારે ફેંકો છો સીધી ગતિથી ત્યાં જાય, ભલે એ તમારા ડસ્ટબિનમાં ન પડે, વચ્ચે પડે, જે કંઈ પડે, પણ સીધી ગતિથી જાય છે। પણ તમે ફેંકો પૂરબમાં અને ડસ્ટબિન હોય પશ્ચિમમાં, તો પૂરબથી પશ્ચિમમાં જવા માટે તમે એ બીજને કહો કે ભાઈ તું હું ફેંકું છું કે અહીંયા પૂરબમાં, પણ તારે જવું છે પશ્ચિમમાં ડસ્ટબિન પાસે, જશે ખરું? નહીં જાય, નહીં જાય, સીધી જ ગતિ હોય છે। જીવની પણ ગતિ સીધી અને પુદ્ગલની પણ ગતિ સીધી, સ્વાભાવિક ગતિ। પણ જેવી રીતે તમે જોયું હશે આ જ્યારે રશિયા કે અમેરિકા કે ભારત જ્યારે કોઈ યાન છોડે છે આકાશમાં, તો યાન છોડ્યા પછી અમુક સમય સુધી એ સીધો જાય, અને પછી કદાચ એને કંઈક ટર્ન લેવું હોય તો ત્યાં એના માટે કંઈક બીજી વ્યવસ્થા હોય કે ત્યાંથી શક્તિ ગ્રહણ કરી અને પછી આગળ વધે। એવી જ રીતે એટલે ભૂતગલ હોય કે જીવ હોય, સીધી ગતિમાં તો જ્યાંથી એ છૂટ્યો છે, જ્યાંથી એ ફોર્સ એને પ્રાપ્ત થયું છે, જ્યારે આપણે ફેંકીએ છીએ તો ફોર્સ એને મળે છે, તો એ ફોર્સથી ત્યાં સુધી પહોંચી જાય સીધી ગતિમાં। પણ ટર્ન લઈને આગળ જવું હોય તો આ જે પહેલા જે જ્યાંથી નીકળ્યો છે એ ફોર્સ આગળ કામ નથી કરતો, ટર્ન લેવામાં, ટર્ન લેવામાં એને બીજી શક્તિ અર્ન કરવી પડે છે, ગ્રહણ કરવી પડે છે। એવી જ રીતે
जीव जे छे जीव विग्रह गतौ कर्मयोग आपेलो सूत्र छे आपणो आजनो विग्रह गतौ कर्मयोग जारे एक शरीर थी आत्मा निकले जारे मोक्ष में जाए त्यारे एनी तो कई बात ज नथी मोक्ष में जाए तो ये सीधी गति थी त्या पहुंची जाए सीधो एक ज समय नी अंदर में ये मोक्ष में पहुंची जाए छे पण जारे संसार में छे हजी मुक्त नथी थयो मुक्त आत्मा नथी संसारी आत्मा छे एक शरीर छोड़ी ने बीजा शरीर में ये गति करे छे जवा माटे त्यारे एक सीधी गति में जाए त्यारे तो बात ज नथी एक समय में ये बीजा शरीर में पहुंची जाए छे पण एने जो टर्न लेवू पड़े तो एनु कार एना साथे औदारिक शरीर नथी वैक्रिय शरीर नथी आ स्थूल कोई शरीर नथी पण कयो शरीर छे कारमन शरीर छे कारमन शरीर थी एने शक्ति ग्रहण करवी पड़े छे शक्ति एने ग्रहण करे छे शक्ति मळे छे एने कारमन योग योग त्रण छे मनोयोग वचन योग अने काय योग तो औदारिक काया हो तो औदारिक काय योग छे वैक्रिय काया हो तो वैक्रिय काय योग छे पण जारे आत्मा एक शरीर थी छूटो थाय छे त्यारे औदारिक के वैक्रिय के आहारक शरीर एनी साथे नथी होता एनी साथे कयो शरीर होय छे कारमन शरीर होय छे तेजस अने कारमन आ बे शरीर होय छे पण अहीं कारमन शरीर थी एने शक्ति मळती होय छे एटले ए एक आत्मा जारे एक शरीर थी निकली ने बीजा शरीर सुधी पहुंचे छे त्यारे एनो कयो योग छे तो कारमन योग छे विग्रह गतौ कर्म योग विग्रह गति एक तो सीधी गति अने एक विग्रह गति एटले एक अर्थ एनो विग्रह नो संस्कृत मा शरीर ने विग्रह के छे शरीर ने विग्रह के छे अने वळाक लईने मूड लईने एने जवू होय तो ई जे वळाक छे ई जे मूड छे एमा कारमन योग कारमन कायानो योग एटले एनो हलन चलन कारमन योग नो हलन चलन एने शक्ति आपे छे वळाक माटे मूड मूड लईने जवा माटे ई मूड केटला होय छे तो के छे के का तो सीधी गति थी पहुंची जाए छे सीधी अनुश्रेणी गति बीजो सूत्र छे अनुश्रेणी गति श्रेणी एटले एक पर बीजो बीजा पर त्रीजो त्रीजा पर चौथो आकाश प्रदेश छे आ जेवी रीते आपणे बीज फेंकीए छे डस्टबिन में बीज फेंकीए छे तो ए सीधी गति थी जाए ए सीधा जे आकाश प्रदेश छे ए सीधी गति थी जाए एम एम करतो न जाए है ने जे फोर्स एने मळे छे ए सीधी गति नो मळे छे एवी ज रीते जीव सीधी गति थी भले तिर्यक दिशा में जाए एक शरीर लई छोड़ी अने बीजा शरीर में ए जाए छे त्यारे मोक्ष में जाए तो सीधो जाए ऊपर अने संसार में जवू होय तो आड़ो तिरछो अवळो नीचो एवी रीते एने जवू पड़े छे तो एमां जो वळाक लेवू पड़े तो ए वळाक लेवा माटे कोण शक्ति आपे छे कारमन योग शरीर कारमन शरीर एने शक्ति आपे छे सूत्र छे आपणो बहु बहु कठिन नहीं थोड़ूक थोड़ूक समझवानो कोशिश करशो तो समझाई जशे विग्रह गतौ कर्म योगः विग्रह गतौ विग्रह गतिमा एटले वळाक वाळी गतिमा कर्म योगः कारमन शरीरनो योग होय छे विग्रह गति में कारमन योग होता है अनुश्रेणी गति
गति अनुश्रेणी आकाश प्रदेशनी सरल रेखा जे छे, सरल सीधी रेखा जे छे, भले आ पूर्व मां होय, पश्चिम मां होय, दक्षिण मां होय, उत्तर मां होय, जहां पण होय, सीधी रेखा एने अनुश्रेणी कहेवाय छे। अनुश्रेणी गति, जीवनी गति अनुश्रेणी होय छे। अविग्रह जीवस्य, जे मोक्षमां जवा वाळो मुक्त जीव छे, जरे ई अंतिम शरीर चरम शरीर छोड़े छे, त्यारे एनी गति केवी होय? अविग्रह, विग्रह रहित होय, एटले वळाक रहित होय, सीधी होय, वळाक रहित गति मोक्षना जीवनी होय छे। अविग्रह जीवस्य, जे मुक्तात्मा छे एनी गति वळाक रहित, मोड रहित होय छे। विग्रहवती च संसारिनः, अने संसारी जीवनी, संसारी आत्मा जारे संसार दशामां छे, एक शरीर छोड़ीने बीजा शरीरमां एने प्रवेश करवानुं छे, त्यारे एनी गति सरल पण थई शके छे, अने विग्रहवती च, च नो अर्थ छे के ऊपर पहेला कीधुं तुं के अविग्रह जीवस्य, अविग्रह एटले सरल गति, अने बीजा सूत्रमां 29मां सूत्रमां के छे विग्रहवती च संसारिनः प्राक् चतुर्भ्यः। विग्रहवती एटले विग्रहवाळी गति होय छे संसारी जीवने। केटला विग्रह होय छे? प्राक् चतुर्भ्यः एटले त्रण वळाक लई शके छे, वधारेमां वधारे एना त्रण ज वळाक होय छे। एक एक पण थई शके छे, बे पण थई शके छे, त्रण पण थई शके छे, सीधी गति पण थई शके छे। तो के छे के वधारे मां वधारे केटला वळाक लेवा पड़े जीवने? तो के छे के त्रण, त्रण वळाक लेवा पड़े छे, वधारे मां वधारे एने त्रण वळाक लेवा पड़े छे। संसारी आत्मा की गति अविग्रह और सविग्रह दोनों प्रकार की होती है। विग्रह का अर्थ क्या है? मोड, चार से पहले अर्थात तीन तक मोड होते हैं। प्राक् चतुर्भ्यः एटले चार नी पहला, चार नी पहला एटले त्रण, त्रण वळाक जीवना होई शके छे, अने ई त्रण वळाकमां भले वधारे मां वधारे केटला पण मोड ले तो फक्त त्रण लई शके छे, एमां ई बीजा शरीरमां पहोंची जाय छे। સાધનાજી મહારાજ, આમાં હા બોલો, વિગ્રહ વતી ચ, ચ નો મતલબ શું થયો? પાછે સમજાવો। એટલે 28મા સૂત્રમાં એને કીધું છે ઉમાસ્વાતીજીએ કે અવિગ્રહ જીવસ્ય, એટલે વિગ્રહ રહિત એટલે મોડ રહિત, વિગ્રહ એટલે મોડ વળાક, વિગ્રહ રહિત જીવની ગતિ હોય છે। પણ આ એનો અર્થ શું છે કે જે મુક્તાત્મા છે, જે મોક્ષમાં જવા વાળો આત્મા છે, એ જીવ અવિગ્રહ ગતિ વાળો હોય છે, એટલે સરળ ગતિ વાળો હોય છે। જેવી રીતે ચરમ શરીર જે જ્યાં જે ક્ષણે છૂટે, એ જ ક્ષણે, ક્ષણ આપણે કહીએ છીએ પણ સમય, એ જ સમયમાં એ મોક્ષમાં પહોંચી જાય છે। સીધી ગતિ છે, એમાં વિગ્રહ નથી, એમાં મોડ નથી, એમાં વળાક નથી, કોઈ પણ વળાક વગરની જ ગતિ એ મુક્તાત્માની ગતિ હોય છે। અને પછી કહે છે કે વિગ્રહવતી ચ, એટલે વળાકવાળી અને વગર વળાકવાળી, એટલે સરળ ગતિથી પણ જીવ, સંસારી જીવ બીજા શરીર સુધી પહોંચી જાય છે, અને વળાક લઈને પણ પહોંચી જાય છે, સીધી ગતિથી પણ પહોંચે અને વળાક લઈને પણ પહોંચે છે। જેવી સ્થિતિ હોય, કયા શરીરમાં એને ઉત્પન્ન થવું છે, એ શરીર સરળ રેખામાં હશે તો એ સરળ રેખાથી ત્યાં પહોંચી જશે, અને થોડું વળાક લઈને અને બીજા શરીર સુધી એને પહોંચવું છે તો વળાક લઈને પણ પહોંચે। એક વળાક નહીં, બે વળાક નહીં, ત્રણ વળાક સુધી પણ એ શરીર સુધી પહોંચી શકે છે। ઓછામાં ઓછા અને વધારેમાં વધારે એ જે વળાક લઈ શકે છે એ કહે છે કે એક, બે અથવા ત્રણ,
વધારે માં વધારે ત્રણ, એવી રીતે આ ત્રણ વળાંક લઈને અને એ સંસારી જીવ બીજા શરીર સુધી પહોંચે છે. એક સમયો વિગ્રહ, વિગ્રહ ગતિ મેં એક સમય. સમય તમને બધાને ખબર જ છે કે આપણી આંખની પલક ઝપકે એમાં કેટલા સમય, અસંખ્યાત સમય, અસંખ્યાત સમય. સમય અત્યંત સૂક્ષ્મ. હવે વૈજ્ઞાનિકો પણ ક્ષણને તોડીને અને કેટલું એકદમ પોઈન્ટ સમયના તોડે છે, એવી જ રીતે અહીંયા જૈન દર્શનમાં પણ સમય માટે કીધું છે કે એક વ્યક્તિ ખૂબ જાડો તગડો પહેલવાન જેવો શક્તિશાળી વ્યક્તિ છે, એના હાથમાં તલવાર છે અને એને જે કમલની પંખુડીઓ હોય, કેટલી કોમલ હોય, નાજુક હોય, એ પંખુડીએ એક પર એક, એક પર એક, એક પર એક, એક પર એક એવી હજાર પંખુડીઓ રાખી દીધી છે. અને એ માણસ એક ઝટકાથી એ તલવારને, તલવારથી એ બધા પત્તીઓને કાપી નાખે છે, બે ટુકડા કરી નાખે છે અને એ કહે છે કે મેં એક ક્ષણમાં આ તોડી નાખ્યું. પણ શાસ્ત્રકાર કહે છે કે એક પત્તી તૂટે છે, પછી તલવાર એની બીજા પત્તી ઉપર જાય છે, પછી બીજી પત્તી તૂટે છે, પછી ત્રીજા ઉપર, પછી ચોથા ઉપર, એવી રીતે આ એક એક સમય એમાં લાગે છે. એક એક સમયમાં એક એક પત્તી તૂટે છે. એ ભલે એક ઝટકાની અંદરમાં એક જ આપણને એમ લાગે, આપણે એમ થાય કે આટલા અસંખ્યાત સમય નથી લાગ્યા એવું લાગે, પણ એક જ જ્યારે આપણી આંખ ઝપકે છે તો આપણને ક્યારે ફીલ થાય કે આટલા બધા અસંખ્યાત સમય લાગ્યા છે? નથી ફીલ થતું, એટલો સૂક્ષ્મ સમય છે. અને એ એક સમયની અંદરમાં કહે છે કે જીવ મોક્ષમાં પહોંચી જાય છે. આ શરીર છૂટ્યા પછી મુક્તાત્મા એક સમયની અંદરમાં મોક્ષમાં પહોંચે છે. અને અહીંયા આ 30મા સૂત્રમાં એ કહેવા માંગે છે કે એક સમયો વિગ્રહ, વિગ્રહ ગતિ મેં એક અથવા દો સમય તક જીવ અનાહાર રહેતા હૈ. નહીં, અવિગ્રહ ગતિ કેવલ એક સમય કી હોતી હૈ. અવિગ્રહ ગતિ એટલે વળાંક વગરની જે ગતિ છે એવી એક સમયની હોય છે. ફક્ત એક સમયની અંદરમાં જીવ પહોંચી જાય છે જ્યાં એને ઉત્પન્ન થવું છે. પછી હવે 31મો સૂત્ર છે, એકમ દ્વૌ વાના હારકઃ. હવે અત્યાર સુધી તો ગતિની વાત થઈ, હવે આહાર ગ્રહણ કરવાની વાત છે. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી આહાર વગર આ શરીર રહેતું નથી, આ નિશ્ચિત વાત છે. આહારક શરીર હોય, વૈક્રિય શરીર હોય, અવતારિક શરીર હોય, આહાર જરૂરી છે. અને આહાર ગ્રહણ કરે તો જ એ શરીર ટકે, આહાર નથી તો શરીર ન ટકે, આ એક વાત નિશ્ચિત છે. હવે આત્મા જ્યારે ત્રણ વળાંક લે છે અને ચોથા સમયમાં એ શરીર સુધી, આગળના શરીર સુધી એ પહોંચે છે, તો આ જે વચ્ચેના ત્રણ સમય છે એ ત્રણ સમયમાં એ આહાર ગ્રહણ કરે છે કે નહીં, આ પ્રશ્ન છે. તો કહે છે કે પહેલા સમયમાં તો જ્યાંથી એ છૂટ્યો, જે શરીરથી એ છૂટ્યો ત્યાંથી એને આહાર લીધો છે. ચોથા સમયમાં એ જ્યાં પહોંચે છે ત્યાં એ
ये शरीर जे ग्रहण करवानु छे ये शरीर ग्रहण करवा माटे त्यां ये आहार ग्रहण करी ले छे पण वच्चेना जे बे समय छे ज्यांथी छूट्यो अने ज्यां पहोंच्यो तो आ जे त्रण वळाक थईने अने पहोंच्यो छे तो बे वळाक सुधीनो त्रीजा वळाक थी ए तो त्यां पहोंची गयो त्रीजा वळाकमां पण बे वळाक जे वच्चे रह्या छे त्यारे ए आहार ग्रहण करे छे के नहीं तो के छे के त्यारे आत्मा अनाहारक होय छे त्यारे ए आहार ग्रहण नथी करतो आहार नो अर्थ ईशु छे आहार एटले आपणे एम समजीए के जे कोळियो मोढामां राखीए छे एने आहार कहीए छे पण ए आहार नथी ए आहार एटले शरीर योग्य परमाणुओने ग्रहण करवू ए छे आहार जे परमाणुओथी जे शरीर उत्पन्न थाय छे ए परमाणुओने ग्रहण करवू एटले आहार ग्रहण करवो आ एकम द्वौ वानाहारक एकत्रीसमुं सूत्र छे विग्रह गति में एक अथवा दो समय तक जीव अनाहारक होता है। सन्ना जी महाराज हाँ मते वंदामी ओलू जे त्रण आहार छे जरा एक्सप्लेन करो ओज आहार लोम आहार अने के कवल आहार जो जे त्रण आहार नी वात करे छे ओज आहार लोम आहार ने कवल आहार ई जरा एक्सप्लेन करो। अच्छा ओज आहार एटले जरे आ शरीर ग्रहण थाय छे ने तो ई जे जे जेने आपणे कहीए के माता पिताना संयोगथी जे कहीए ने वीर्य शक्ति मळे छे ई ओजाहार कहेवामां आवे छे अने जे कवलाहार तो खबर ज छे एटले जे गोळીઓ લઈને ઈ ખાઈએ છે અને રોમાહાર એટલે આપણા શરીરના જેટલા પણ રોમ એ રોમથી આપણે આહાર ગ્રહણ કરીએ છીએ એટલે એ રોમથી જો કોઈ આપણા શરીરને આખા શરીરને પ્લાસ્ટિકથી પેક કરી નાખે તો આપણે ન જીવી શકીએ કારણ કે પ્રત્યેક રોમ આપણને આહાર આપતો હોય છે આપણે ઉપવાસ કરીએ તો પણ રોમાહાર તો કરતા જ હોઈએ છીએ રોમાહાર આ ચાલુ જ હોય છે હંમેશા રાત દિવસ ચાલુ જ હોય છે અને ખબર જ છે ઓ કવલાહાર આ રોમાહાર આ સ્પષ્ટ જ છે અને ઓજાહાર એટલે શરીર ગ્રહણ કરવા યોગ્ય જે પૂતગલો શરીરના પ્રારંભમાં આપણે ગ્રહણ કરીએ છીએ એ ઓજાહાર કહેવાય છે। થેન્ક યુ સજ્ઞાજી મેડમ થેન્ક યુ। હા તો આ જે કંઈ આ છ સૂત્રની અંદરમાં આપણે વાત કરી રહ્યા છીએ આ છ સૂત્ર એક શરીરથી બીજા શરીરમાં જ્યારે આત્મા જાય છે શરીર છોડીને ત્યારે એની ગતિના વિષયમાં કે કેવી એની ગતિ કેવો એનો આહાર અને બીજી વસ્તુ કે એ જે કર્મ પૂતગલ પણ એ ગ્રહણ કરે છે તો કર્મ શરીર સાથે છે એટલે કર્મ પણ સાથે જેવી રીતે એના માટે એક ઉદાહરણ આપે છે કે વરસાદ થતો હોય અને કોઈ એક ગરમ ગરમ જે બાણ હોય ધનુષ્યમાં બાણ નાખી અને એ ધનુષ્યને ખેંચી અને બાણ જ્યારે એ ફેંકે છે તો એ બાણ જ્યારે જાય છે તો એ વરસાદના જે કણો છે એને ગ્રહણ કરતો હોય છે એવી જ રીતે આપણો આ આત્મા જ્યારે કે કર્મણ શરીરના સાથે છે તો એ કર્મણ શરીર શક્તિશાળી હોય છે એ જતી વખતે ભલે યોગ છે એમાં કશાય તો હોતું જ નથી કશાય તો જ્યારે શરીર હશે ત્યારે જ કશાય હશે તો એ યોગના આધારથી કારણ કે કર્મણ યોગ છે એટલે કર્મ ગ્રહણ કરે છે કહેવાનો મતલબ કર્મણ યોગના કારણથી એ કર્મ ગ્રહણ કરે છે બસ આ સંજય મહારાજ
हाँ बोलो छेला शरीर ની જે લેશિયા હોય એના એના લીધે ઈ સ્ટેક થાય છે ઈ બાઇન્ડ થાય છે કર્મ એમાં કર્મન શરીર સાથે હા લેશા લેશા પણ કર્મન સાથે છે ને જે લેશા થી છેલ્લા સમયમાં એને પ્રાણ ત્યાગ કર્યા છે એ લેશા કર્મની સાથે છે એટલે જ એ લેશાના કારણથી જ એ આગળના શરીરને ગ્રહણ કરવા માટે આગળ ગતિ કરતો હોય છે કર્મ બંધન તો એના સાથે છે જ કર્મ શરીર એના સાથે છે અને એ કર્મને લઈને એ આગળ ગતિ કરે છે ગતિ કરી અને શરીરને ગ્રહણ કરે છે એટલે જૈન દર્શનના અનુસાર આત્મા એક શરીર છોડ્યા પછી ક્યાંય ભટકતો નથી ક્યાંય રહેતો નથી એ સીધો આગળના આયુને એને બાંધી લીધી છે અને એ શરીરને ગ્રહણ કરે છે ભલે પછી શરીરને ગ્રહણ કર્યા પછી થઈ શકે છે કે અપર્યાપ્ત દશામાં મરી જાય કે એક ક્ષણ પછી મરી જાય કે બીજા ક્ષણ પછી મરી જાય અથવા પછી શરીર ગ્રહણ કરીને આગળ પણ એની આયુ લાંબી હોય એ અલગ વાત છે પણ જ્યાં એને જે શરીરમાં એને પહોંચવું છે એ ઓછામાં ઓછું ત્રીજા કે ચોથા સમય સુધી એ પહોંચી જાય છે આયુષ્ય સાથે ગતિ બાંધી લીધી છે તો એમાં ઉચ્ચ નીચ ગતિમાં કઈ ફેર થાય કે નહીં જે ગતિ બાંધી હોય એ ગતિ પ્રમાણે છેલ્લે આપણા ભાવ હોય ઘણી વખતે આપણે જોઈએ છીએ કે ઘણા ધાર્મિક વ્યક્તિ હોય ઘણા ધાર્મિક હોય ખૂબ જ ધાર્મિક હોય પણ છેલ્લા સમયમાં એ ઉદ્વિગ્ન થઈ જાય અને જે એનો ધાર્મિક એનો જીવન હતો એના વિપરીત એનું આચરણ થઈ જાય છે એવું આપણે ઘણી વખતે સાંભળીએ છીએ કે એવું થાય છે ઘણી વખતે એવું પણ થાય કે એકદમ જે નાસ્તિકમાં નાસ્તિક હોય એ છેલ્લી ઘડીએ એકદમ સારા ભાવમાં એ મરણ પામે સારી રીતે એકદમ ઇઝીલી વગર કોઈ તડફ વગર કોઈ ઉદ્વિગ્નતા અર્થ ધ્યાન વગર એકદમ શાંત મૃત્યુ એ પામે છે તો આ આયુષ્ય કર્મ જ્યારે જે સમયમાં બાંધ્યું હશે એ સમયની જે પરિસ્થિતિ છે એ અંતિમ ઘડીએ એની એ પરિસ્થિતિમાં એ આવી જાય છે જે થેન્ક યુ સર મચ કોઈને કઈ પૂછવું છે હજી મથેરાનંદામી સાધનાજી મહારાજ આપણે જ્યારે આમ તો બે શરીર સાથે હોય ને વિગ્રહ ગતિમાં એક તો કારમણ અને તેજસ પણ હોય તો તેજસનું તેજસની સહાયતા કઈ રીતે હોય શકે તો પછી જો કર્મણ જેને યોગથી લઈ જતું હોય અંતિમ એટલે નેક્સ્ટ શરીર સુધી તો પછી તેજસનું કામ શક્તિ આપવા માટે છે કે જ્યાં પહોંચવું છે ત્યાં સુધી જે પહેલું સમય એનું આહાર લે એ તેજસ શરીર એમાં કામ નહીં કરે કારણ કે એને કંઈક ડાયજેસ્ટ જેવું તો કરવું પડશે તો એ ત્યારે તેજસ શરીર કામ કરે તેજસ શરીર એ આહાર ગ્રહણ કરીને કારણ કે તેજસ શરીરનો કામ છે કે જે કંઈ પૂતગલો એ ગ્રહણ કરે છે શરીર એ પૂતગલોને યથા યોગ્ય દિશામાં શક્તિ આપવાની પછી એ બે બાજુમાં એટલે અવતારિક શરીર હશે કે વૈક્રિય શરીર હશે તો એ શરીર માટે
જે જે ઇન્દ્રિયો છે એ ત્યાં સુધી શક્તિ પહોંચાડવાનું પણ કામ કરે છે, અને જે કર્મ ગ્રહણ કરે છે એ કર્મને પણ યથા યોગ્ય દિશામાં એ એને એવી જ રીતે એ ભોગવે એ રીતે પણ તેજ શરીર કામ કરતો હોય છે. મુથેણ વંધામી સાધનાજી મહારાજ, તો આ જે કર્મ ગ્રહણ ની વાત આવી, તો એ જયારે આહાર લે છે પેલા સમયમાં અને છેલ્લા સમયમાં, તો ત્યારે કર્મ બી સાથે આવે છે એ કર્મયોગ થી? હા, કર્મ તો હંમેશા, કારણ કે કર્મન શરીર છે અને કર્મન યોગ છે, તો કર્મન યોગ ના કારણ થી એ તો કર્મ ગ્રહણ કરતું જ હોય છે, ભલે એ ગ્રહણ કરે અને છૂટે એ વાત જુદી છે, કારણ કે ત્યાં કશાય નથી, એટલે એ ગ્રહણ તો કરે જ છે. ચારે ચારે સમયમાં કે ખાલી પહેલા સમયમાં અને છેલ્લા સમયમાં જ્યારે આહાર લે છે ત્યારે જ? આ સમય એ વચ્ચેના બે સમયમાં, પહેલો સમય તો એકદમ છૂટીને આગળ ચાલવાનો છે, બીજા સમયમાં વળાંક વાળી જે ગતિ છે એની, તો બીજો અને ત્રીજો સમય જે છે એમાં એ કર્મ બંધ પણ થાય અને આહાર દશા, આહારક દશા નથી એટલે અનાહારક આહાર ગ્રહણ નથી કરતો પણ કર્મ ગ્રહણ કરે છે. ઓકે, થેન્ક યુ. તો આ છ સૂત્ર ફરીથી આપણે એક વખત બોલીએ. વિગ્રહ કર્મયોગ, હા હા બોલો. તમે યથા યોગ્ય દિશા એમનો મતલબ શું થયો? યથા યોગ્ય દિશા એટલે જે દિશામાં એને બીજો શરીર મળવાનું છે એ દિશામાં, એ દિશામાં. એટલે થઈ શકે છે કે એ પૂર્વ દિશામાં જે એને શરીર ગ્રહણ કરવું છે તો એ પૂર્વ દિશામાં જશે, પશ્ચિમ દિશામાં એને શરીર ગ્રહણ કરવું હોય તો પશ્ચિમ દિશામાં જશે, ઉપરના દેવલોકમાં જવું હોય તો ઉપરની દિશામાં જશે, નીચેની દિશામાં નરકમાં જવું હોય તો એ દિશામાં જશે એમ. સદનાજી મહારાજ, એક ક્વેશ્ચન છે. સદનાજી મહારાજ, હા બોલો. જો એ કર્મ બંધ કરે તો પછી એની બધી ચારેય ઓલી પ્રકૃતિ સ્થિતિ અનુભાગને પ્રદેશ એ બધું બંધ થાય છે કર્મન જ્યારે વિગ્રહ ગતિમાં હોય ત્યારે? કારણ કે કશાય ભાવ એટલા તીવ્ર નથી ઉતાર ત્યાં, એટલે ફક્ત પ્રદેશ બંધ થાય. ઇન કેસ કૃષ્ણ લેશિયામાં નીકળ્યો હોય તો, ધ જીવ કૃષ્ણ લેશિયા સાથે નીકળ્યો હોય તો? હા, થઈ શકે છે, થઈ શકે છે. ચારે ચારે થાય, એની સ્થિતિ ઓછી થઈ શકે છે, સ્થિતિ ઓછી થઈ શકે છે, અનુભાગ ઓછો થઈ શકે છે, કારણ કે ત્યાં એટલા એટેમ્પ્ટ નથી પાપના, એના એટલો કઈ ક્રોધ કે માન કે માયા કે કશાય કે એવી રીતે ત્યાં તો એટલો નથી, ફક્ત કારણ કે કૃષ્ણ લેશામાં છે તો થઈ શકે છે કે વધારે એ કર્મનું ગ્રહણ કરે. જે દ્રવ્ય યોગ હોવો જોઈએ એ દ્રવ્ય યોગ તો ત્યાં નથી ને. હા બરાબર, થેન્ક યુ. હા હા, જેવી રીતે આપણે અનુવ્રત કહીએ ને, અનુયાયી કહીએ, અનુવ્રત કહીએ, કે અનુવ્રત એટલે જે મહાવ્રતને અનુસરે, અને અનુયાયી એટલે જે ગુરુને અનુસરે, તો એવી જ રીતે અનુશ્રેણી, શ્રેણીને અનુસરીને જે શ્રેણીમાં સીધી શ્રેણી છે તો સીધી શ્રેણીમાં એ જાય, ભલે ઉપર જાય કે તિરછા જાય, પણ સીધી શ્રેણી અનુશ્રેણી એટલે
જે આકાશ પ્રદેશ છે એ કહે છે કે આકાશ પ્રદેશ સીધા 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 હોય છે, અહીંયા આ બાજુ સીધા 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 હોય છે. તો શ્રેણીના અનુસાર એટલે સીધી સીધી શ્રેણી, ભલે ઉપર હોય નીચે હોય કે તિરછી હોય, અનુશ્રેણી એટલે શ્રેણીના અનુસાર અનુશ્રેણી ગતિ. બોલીએ ફરીથી, વિગ્રહ ગતૌ કર્મયોગ, વિગ્રહ ગતિમાં કર્મયોગ હોય છે, વિગ્રહ ગતિમાં કર્મયોગ હી હોતા હૈ. અનુશ્રેણી ગતિ, ગતિ અનુશ્રેણી અર્થાત આકાશ પ્રદેશો કી સરળ રેખા કે અનુસાર હોતી હૈ. આકાશ પ્રદેશની જે સરળ રેખા છે, સીધી સીધી જે રેખા છે, એના અનુસાર એની ગતિ હોય છે. અવિગ્રહ જીવસ્ય, જે મોક્ષ જવા વાળો જીવ છે, એ મોક્ષ જવા વાળા જીવને જે ગતિ છે એ વિગ્રહ રહિત હોય છે. અવિગ્રહ એટલે વિગ્રહ રહિત, મોક્ષ મુક્ત આત્માની ગતિ હોય છે. વિગ્રહવતી ચ સંસારીનઃ પ્રાચતુર્ભ્ય, સંસારી આત્મા કી ગતિ અવિગ્રહ ઓર સવિગ્રહ દોનો પ્રકાર કી હોતી હૈ. ચ જે શબ્દ આપેલું છે વિગ્રહવતી ચ, ચ નો અર્થ છે પેલા અવિગ્રહ કીધું તું, એ અવિગ્રહ પણ એની અંદરમાં અર્થમાં આવી જાય છે. એટલે વિગ્રહવતી અને અવિગ્રહ બે ગતિઓ સંસારીના સંસારી જીવોની પ્રાપ્ત ચતુર્ભ્ય એટલે ત્રણ મૂળ સુધી, ત્રણ મૂળ સુધી પ્રાપ્ત ચતુર્ભ્ય ચારની પહેલા સુધી હોય છે. એક સમયો વિગ્રહ, અવિગ્રહ ગતિ કેવલ એક સમય કી હોતી હૈ, જેમાં વિગ્રહ નથી, જેમાં મૂળ નથી, વળાક નથી, એવી જે ગતિ છે એ ફક્ત એક જ સમયની હોય છે. એકમ દ્વૌ વાનાહરકઃ, વિગ્રહ ગતિ મેં એક અથવા દો સમય તક જીવ અનાહારક હોતા હૈ. એક ઓર દો સમય ક્યો કહા, ક્યોંકિ પહેલે સમય મેં ઉસને આહાર ગ્રહણ કર લિયા હૈ, જિસ શરીર કો છોડા વહાં વહાં સે ઉસને આહાર ગ્રહણ કર લિયા હૈ, ઓર ચોથે સમય મેં જહાં વો પહોંચેગા વહાં ઉસ પહોંચને કે સાથ હી વહાં વો આહાર ગ્રહણ કર લેતા હૈ. ઇસલિયે બીચ કે જો દો સમય હૈ, બીચ કે જો દો મોડ હૈ, ઉન દો મોડો પર વો અનાહારક રહેતા હૈ, આત્મા અનાહારક રહેતા હૈ. પહેલે સમય કે આહાર કો લિયે હુએ ઓર અંતિમ સમય જો ચોથે સમય મેં પહોંચ રહા હૈ વહાં પર ઉસને આહાર લિયા, બીચ કે દો સમય મેં ઉસને દો વળાક દો મોડ તક ઉસને આહાર ગ્રહણ નહીં કિયા, તો ઉસ દશા મેં વો અનાહારક રહેતા હૈ. એકમ દો વાનાહારક, અગર તીન તીન મોડ લિયે હો તો બીચ કે એક મોડ પર વો અનાહારક રહેગા, ઓર અગર તીન મૂળ લિયે હૈ તો ફિર દો મૂળ પર વો અનાહારક રહેગા. જ્યાદા સે જ્યાદા તીન હી મૂળ હોતે હૈ, તીન હી મૂળ હોતે હૈ. ઠીક હૈ, ઓર કિસી કો કુછ પૂછના હૈ? થોડા બહોત કઠિન તો લગ રહા હૈ, લેકિન આપ બાર બાર ઇસકા અર્થ પઢ લેંગે તો આપકો સહજ હો જાયેગા. ઠીક બાત હૈ સાધનાજી મહારાજ? તો ચાલો એક પ્રશ્ન તૃષિત બેને પૂછું. તો જ્યારે આપણે જીવ ને કર્મ આપણે બોડી થી લીવ કરે, જ્યારે આપણે વેન વી ડાય, ત્યારે તો ત્યારે બી કર્મ બંધ થાય? એટલે જ્યારે શરીર છોડે છે એ સમયમાં, હા જ્યારે એ શરીર છોડે છે, છોડીને આગળ જ્યારે ચાલે છે ત્યારની વાત છે. એટલે ગતિ જ્યારે આત્માની અંતરાલમાં જે ગતિ હોય છે, અંતરાલમાં ગતિ એટલે શરીર વગરની ગતિ, શરીર
છોડીને એને બીજા શરીર સુધી પહોંચે ત્યાં સુધીની ગતિ, તો એ ગતિની અંદરમાં એને શરીર જ્યાં સુધી છે ત્યાં સુધી તો કર્મબંધ છે જ છે, કોઈ શંકા જ નથી. એ તો હર ક્ષણ કર્મબંધ હોય જ છે. જ્યારે શરીર છોડીને અને એ બીજા શરીર સુધી પહોંચે છે તો એ એક સમય, બે સમય, ત્રણ સમય અથવા ચાર સમય, બસ ચાર સમય જ છે કે જ્યારે એ આગળના શરીરમાં પહોંચી જાય છે. તો એ ચાર સમયમાં પહેલો જે સમય છે એ સમયમાં તો એ કર્મબંધ કરી જ લીધા છે એને શરીર છોડતી વખતે, એ જ સમયમાં આગળ વધ્યો છે. તો એ જ્યારે વળાંક લીધો પછી બીજો વળાંક લીધો, ત્રીજો વળાંક લીધો, ત્રીજા વળાંકમાં તો એ ચોથા સમયમાં, ત્રીજા વળાંકમાં જ એ ચોથો સમય આવી ગયો છે. તો ત્યારે એ આગળના શરીરમાં પહોંચી ગયો છે. તો વચ્ચેના જે બે વળાંક છે ત્યારે એ અનાહાર દશામાં રહે છે, આ વાત સૂત્રકારે કીધી છે. પણ આહાર જે ગ્રહણ કરે છે તો એ કહે છે કે આહાર પહેલા શરીરમાં એને લીધો છે, આગળના શરીરમાં એ લે છે, વચ્ચે અનાહારક છે, આહાર ગ્રહણ નથી કરતો. એ કર્મ ગ્રહણ કરે છે પણ આહાર ગ્રહણ નથી કરતો. કર્મ તો ગ્રહણ કરે જ છે, એ નથી ખબર. કર્મ ગ્રહણ કરે કારણ કે કર્મન શરીર છે ને. યોગ આપણને એટલું તો ખબર છે કે યોગ અને કષાય આ બે કર્મબંધના કારણ છે. કષાય શું કરે છે? એમાં રસ રેડે છે, રસ રહે છે એટલે તીવ્રતા કે મંદતા જે છે એ. અને કષાય જ સ્થિતિ પણ નિર્ણય કરે છે, એટલે લાંબી સ્થિતિ કે ટૂંકી સ્થિતિ જે કઈ સ્થિતિ છે એ સ્થિતિ અને અનુભાગ, અનુભાગ એટલે રસ, આ બે કષાયનો કારણ છે. કષાયના કારણથી એ તીવ્રતા અથવા મંદતા આવે છે અને એ સ્થિતિ પણ નિર્ધારિત થાય છે કે એક વર્ષ સુધી કર્મ બંધ રહેશે કે એક સાગરોપમ સુધી રહેશે કે એક પલ્યોપમ સુધી રહેશે કે એક ક્ષણ સુધી રહેશે, એ બધું કષાય જ કષાયના કારણથી થાય. કષાય મંદ તો સ્થિતિ પણ મંદ અને રસ પણ મંદ, કષાય તીવ્ર તો સ્થિતિ પણ લાંબી અને રસ પણ વધારે તીવ્ર. પછી પ્રદેશ બંધ અને પ્રકૃતિ બંધ જે છે એ યોગના આધારે થાય છે. ચાર પ્રકારના છે ને બંધ, બંધ ચાર પ્રકાર છે, પ્રકૃતિ બંધ, સ્થિતિ બંધ, અનુભાગ બંધ અને રસ બંધ. એ પ્રકૃતિ પ્રદેશ બંધ, તો પ્રદેશ બંધ એટલે કર્મોનું સંચય, જે અનંત અનંત પરમાણુઓ એક કર્મનો બંધ કર્યો તો એ કર્મના બંધના સાથે અનંત અનંત કર્મન વર્ગણાઓ, આ આઠ પ્રકારની વર્ગણાઓ બધે જગ્યા આપણે જ્યાં પણ હોઈએ, જે જગ્યા ઉપર હોઈએ એ જગ્યા ઉપર ચારે બાજુમાં આઠે પ્રકારની વર્ગણાઓ હોય છે. એ વર્ગણાઓને આપણે ગ્રહણ કરીએ છીએ. જે આપણે બોલીએ છીએ તો એ ભાષા વર્ગણાના પૂતગલ આપણે ગ્રહણ કરીએ છીએ. જે આપણે શ્વાસ લઈએ છીએ તો એ શ્વાસમાં પણ આપણે શ્વાસોશ્વાસ વર્ગણાના કર્મ એ વર્ગણાના પૂતગલો લઈએ છીએ ત્યારે આપણે શ્વાસ લઈએ છીએ. હવાની અંદરમાં એટલે આપણે હવા નથી લેતા પણ હવાની અંદરમાં જે પ્રાણવાયુ લઈએ છીએ એના સાથે સાથે એ શ્વાસોશ્વાસ વર્ગણાના પૂતગલો છે એને આપણે ગ્રહણ કરીએ છીએ. એ શ્વાસોશ્વાસ વર્ગણાના પૂતગલો જ્યારે ખતમ થઈ જાય ત્યારે આપણે હવા કેટલી પણ હોય, પ્રાણવાયુ કેટલી પણ હોય, આપણે કેટલું પણ એ પંપથી આપણે અંદરમાં નાખે એ પ્રાણવાયુ તો પણ આપણે જીવી ના શકીએ. કારણ કે શ્વાસોશ્વાસ વર્ગણાના પૂતગલો ખતમ થઈ ગયા હોય આપણા જે બાંધેલા છે તો એ પ્રાણવાયુ આપણા શરીરમાં કેટલી પણ ફેંકે, ડોક્ટરો કેટલી પણ નાખે અંદરમાં તો પણ આપણે જીવી ના શકીએ. તો આ
શ્વાસોશ્વાસ વર્ગના પૂતગલો, ભાષા વર્ગના પૂતગલો, મનોવર્ગના પૂતગલો, આ બધા કર્મન વર્ગનાઓ બધી આઠે પ્રકારની બધી જગ્યા હોય છે એને આપણે ગ્રહણ કરતા હોઈએ છીએ. તો કર્મન વર્ગના પૂતગલો જ્યારે એક શરીરથી આત્મા બીજા શરીરમાં પહોંચે છે ત્યારે પણ વચ્ચે કર્મન વર્ગના પૂતગલો હોય જ છે. તો એ કર્મન વર્ગના પૂતગલો એનો જે યોગ છે, કાય યોગ છે, કર્મન કાય યોગ, કર્મન શરીર જ કહેવાય ને, પાંચ શરીરમાંથી આ કર્મન કાય યોગ જે છે એનાથી આપણે શું કરીએ છીએ, કર્મન શરીર પૂતગલો ગ્રહણ કરીએ છીએ, એટલે કર્મ ગ્રહણ કરીએ છીએ. ઠીક, વિગ્રહ એટલે શું? વિગ્રહ કોણ બોલે? એક ગતિ બીજી ગતિમાં જવાનું, મોડ લેવો, જ્યાં બેન્ડ હોય ને એને વિગ્રહ. તમે જે પ્રશ્ન પૂછ્યો તો એ પ્રશ્ન પાછે કયો સંધ્યાબેન કહે છે. સંધ્યા, મેં પૂછ રહી હું કે વિગ્રહ કા અર્થ ક્યા હૈ? હું કહું સાધનાજી મહારાજ સાહેબ, શરીર, શરીર, હા, એક અર્થ શરીર છે, બીજો અર્થ વળાંક, વળાંક મૂળ, અને એક તો અનુશ્રેણી ગતિ હૈ કે સીધી ગતિ સે જાના, ઓર સીધી ગતિ સે ભી આત્મા જા કરકે પહોંચ જાતા હૈ, લેકિન કભી કભી ઉસકો મોડ ભી લેના પડતા હૈ, જહાં ઉસકો પહોંચના હૈ બીચ મેં ઉસકો મોડ પડતે હૈ. તો એક મોડ લે સકતા હૈ, દો લે સકતા હૈ, તીન લે સકતા હૈ, ચાર મોડ મેં વો ચાહે નરક હો, ચાહે હો, ચાહે મોક્ષ હો, ચાહે જો ભી ત્રિયંચ ગતિ હો, જહાં ભી પહોંચના હો, જ્યાદા સે જ્યાદા તીન મોડ મેં વો હર જગહ પહોંચ જાતા હૈ. મોક્ષ મેં તો કોઈ વળાક નહીં હૈ, કોઈ મોડ નહીં હૈ, કોઈ વિગ્રહ. મોક્ષ કી ગતિ અવિગ્રહ જીવસ્ય, વિગ્રહ, વિગ્રહ કહાં હૈ? સંસાર મેં હૈ વિગ્રહ. મોક્ષ કી ઉસ યાત્રા મેં કોઈ મોડ નહીં હૈ, સીધી ગતિ સે મોક્ષ પહોંચ જાતા હૈ. લેકિન સંસાર કે એક શરીર સે દૂસરે શરીર જાને કે લીએ આત્મા કો સીધી ગતિ સે ભી પહોંચ જાતા હૈ, એક બાત, ઓર દૂસરી બાત યે હૈ કે ઉસ મોડ ભી લેને પડતે હૈ. કિતને મોડ લેને પડતે હૈ? તો એક મેં ભી પહોંચ સકતા હૈ, દો મોડ મેં ભી પહોંચ સકતા હૈ, ઓર જ્યાદા સે જ્યાદા તીન મોડ કરકે વો ચોથે સમય મેં ઉસ શરીર મેં અગલી ગતિ કે શરીર મેં પહોંચ જાતા હૈ. ઠીક સાધનાજી મહારાજ, હા બોલો. જો વિગ્રહ ગતિનો આપણે મોડ કરીએ તો પેલો જે સૂત્ર છે વિગ્રહ ગતો કર્મ યોગ, તો એમાં કહે છે કે વિગ્રહ ગતિ, તો પછી મોડ એમાં તો લેતો નથી ને, કારણ કે ઘણી ફેરે એક સમયનું વિગ્રહ મેં હી કર્મ યોગ હોતા હૈ, કર્મન યોગ હોતા હૈ, અવિગ્રહ મેં વો કર્મ ગ્રહણ નહીં કરતા હૈ, યોગ નહીં હૈ, કર્મન યોગ નહીં હૈ. સીધા એને સમય મેં જૈસે હી ઉસને શરીર છોડા તો વો સીધા મોક્ષ મેં પહોંચ ગયા, વહા કોઈ વિગ્રહ નહીં હૈ, કોઈ મોડ નહીં હૈ, કોઈ કર્મ યોગ નહીં હૈ, કર્મન યોગ નહીં હૈ, હે ના? યે કર્મન યોગ કહાં હૈ? વિગ્રહ ગતિ મેં હૈ, જહાં મોડ હૈ વહા પર હી કર્મન યોગ હૈ. પણ જો ઈ જીવ અહીંયાથી મુકીને એના ઉપર ડેવલપમાં જાય, હા, આપકા પ્રશ્ન મેં સમજ ગઈ. સંસાર દશા મેં ભી એક સમય મેં બિના વિગ્રહ ગતિ કે વો પહોંચ જાતા હૈ, તો વહાં પર કર્મ બંધન નહીં હૈ, વહાં પર કર્મ બંધન નહીં, ક્યોંકિ જિસ સમય મેં ઉસને શરીર છોડા ઉસી સમય મેં વો દૂસરે શરીર કો ગ્રહણ કર લિયા, ઇસલિયે વહાં કર્મ ગ્રહણ નહીં હોતા હૈ. અગર વો મોડ લેતા હૈ
विग्रह वाली अगर उसकी गति है तो क्या है, कार्मण योग है। ओके थैंक यू। कर्मण योग इसीलिए होता है कि उसको फोर्स देना है, उसको शक्ति देना है आगे जाने के लिए, क्योंकि सीधी गति में तो फोर्स उसने वहां से प्राप्त कर लिया जहां से छूटा, जहां से बाण छूटा तो उस धनुष से उसको गति मिल गई तो वो वहां पहुंच जाएगा। लेकिन अगर उसको मोड़ लेना है, उस बाण को मोड़ लेना है, तो क्या करना पड़ेगा, वहां से दूसरी शक्ति उसको अर्जित करनी पड़ेगी, तब वो मोड़ लेकर के आगे चलेगा। तो उस मोड़ के लिए कर्मण योग होता है। संध्या जी महाराज, तो जो समय छे लाइक एनी छूटो ने पछि गयो तो एक समय लागो, तो आपे कहे के कर्म बंध समय समय थाय छे, तो ई समय मा भी एनु ना थाय संसारी जीव नु? हां, तो उस समय में उसने उस शरीर से जब वो छूटा ना, उसी समय में उसने ग्रहण कर लिया और अगले शरीर में वो उसी समय में पहुंच रहा है, वहां कर्म ग्रहण कर रहा है। ओके फाइन, या थैंक यू। यानी वही समय है जिस समय में उसने शरीर छोड़ा, वहां तो कर्म ग्रहण कर ही लिया और उसी समय में वो पहुंच गया है, तो उसी समय में पहुंच करके वहां पर भी कर्म ग्रहण कर लिया है। कोई अंतराल में कोई समय है ही नहीं, जैसे ही छूटा वैसे ही पहुंचा। थैंक यू साधना जी मैम। अब मैं दूसरा प्रश्न पूछूं? जी। काक चतुर्भुज का क्या अर्थ है? क्या बोला? काक्ष बोलो, थोड़ा कप आएगी। कप आएगी। काक चतुर्भुज 29वां सूत्र है। तावदी च संसारिनः प्राक् चतुर्भ्य। तो लेस देन चार से कम यानी तीन। ठीक। अब अनुश्रेणी का क्या अर्थ है? अनुश्रेणी जे आकाश में श्रेणी छे एनु एना एवित ना जाय छे जी। अनुश्रेणी अनुसार आकाश में श्रेणी यानी सरल रेखा। श्रेणी का अर्थ क्या है? सरल रेखा। श्रेणी यानी लाइन, अपने इंग्लिश मायने लाइन कहिए अने हिंदी मायने पंक्ति, એટલે डॉट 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 अपने करिए ने एक एक लाइन में, तो ई ई जे डॉट डॉट ई लाइन में વિગ્રહ વધી એટલે થોડું વળાક લેવું પડે, આમ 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 વળાક જે છે વધારે ત્રણ વળાક, એટલે આ સીધી શ્રેણી છે, અહીંયાથી અહીંયા સુધી વળાક લીધો, પછી અહીંયાથી અહીંયા અહીંયા આવ્યા, તો આ એક વળાક, આ એક વળાક અને આ એક વળાક, એવી રીતે ત્રણ વળાક, ત્રણ મૂળ। ઠીક છે। એકમ દ્વૌ વાનાહારક નો અર્થ કોણ બતાવશે? 31મો સૂત્ર 31। એકમ દ્વૌ વાનાહારકઃ, એક કા દો સમય વાનાહારક હોય। હા, વિગ્રહ ગતિ મે આ એનો અર્થ લેવું પડશે। વિગ્રહ ગતિમાં એટલે વળાક વાળી ગતિમાં, મોડ વાળી ગતિ મે વો એક સમય अथवा दो समय अनाहारक रहता है। वा छे ने एकम द्वौ वा एटले अथवा, एक समय अथवा दूसरे समय वो अनाहारक रहता है। अनाहारक यानी पुद्गलों को लिए बिना, जो शरीर के योग्य पुद्गल है उनको लिए बिना
वो अनाहारक स्थिति में रहता है। बस पूछू छे कई साधना जी महाराज, जेम ओछा आपणे मोड कहीए तो एम ओछा कर्म बंद थाय, बिकॉज आपणे कर्म बंद तो करीए छे, तो एवुं नहीं कही ए ए विग्रह गतिमां आपणुं कोई जोर चाले नहीं, एटले आपणने एम थाय के ना ना आपणे एक ज वळाट लईए, एवुं त्यां आपणुं कई न चाले, एवुं कई न चाले, त्यां तो जे कर्म आपणे જે રીતે કર્મ બાંધ્યા હોય, આયુષ્ય કર્મ જે બાંધ્યું છે, અને એ આયુષ્ય કર્મના અનુસાર જે ગતિમાં તમારે જવાનું છે, એ ગતિ સુધી પહોંચવા માટે તમારો જે રસ્તો છે, તમે એમ કહો કે મુંબઈ તો મારે જવું છે પણ હું એક જ માઇલમાં પહોંચી જાઉં, મુંબઈ એક માઇલ જ ચાલીને હું મુંબઈમાં પહોંચી જાઉં તો ન થાય ને, જેટલા માઇલ અહીંયાથી મુંબઈ છે એટલા માઇલ ચાલવું જ પડશે ને। એવી જ રીતે જ્યાં શરીરને જવાનું છે, જે શરીરનો આગળના આયુષ્યનો જે આ બંધ થયું છે, તમારું જે ગતિમાં બંધ થયું છે, એ ગતિમાં એ શરીર સુધી પહોંચવા માટે તમારો જે માર્ગ છે, એ માર્ગમાં કદાચિત વળા આવે તો તમારે લેવા જ પડે। તમારું એમાં કંઈ ન ચાલે કે ભાઈ ના હું એક જ વળાકમાં ત્યાં પહોંચી જઈશ, એવું ન ચાલે। ઈ કર્મમાં રસ તો છે નહીં, એટલે એ છૂટી જવાના છે, એ કર્મ બહુ રહેશે નહીં ને। અમે કયા કર્મ? ઈ કર્મ આપણે એની વ્યાધિ કરવાની નથી ને, જે વડાક જે વડાકમાં કર્મ બંધાય છે, સ્થિતિને રસ તો છે નહીં, એમાં ફક્ત કાય યોગ છે, કાય યોગ, કાય યોગ, મનોયોગ તો છે એમાં, એની અંદરમાં કશાયનો કોઈ યોગ નથી, તો ફક્ત કાય યોગ છે, એટલે એ તો ચિંતા કરવાની જરૂર નથી, એ તરત પાછા નીકળી જશે, ખરી જશે, હા ખરી જશે, ઠીક છે। હવે હવે એમાં કઈ કન્ફ્યુઝન છે? આ છ સૂત્રોમાં કઈ કન્ફ્યુઝન છે? બહુ સરસ રીતે સમજાવ્યું તમે, સાધનાજી મહારાજ બહુ સરસ રીતે સમજાવ્યું। હા ઠીક છે, સમજાઈ ગયું તો સારું છે, જે થોડું અઘરું તો છે પણ છતાં પણ એક બે વખત પાછા વાંચશો તમે, અને પછી કઈ પ્રશ્ન હશે તો પૂછજો। અચ્છા એક પ્રશ્ન તમારો ગયા એમાં હતો કે કોને પ્રશ્ન પૂછ્યો તું મને અત્યારે યાદ નથી, પણ એક પ્રશ્ન એવો પૂછ્યો હતો કે મતિ જ્ઞાનના જે ભેદ છે, તો મતિ જ્ઞાનના ભેદની અંદરમાં ઈહા અવાય અને ધારણા આ જે છે એ મતિ જ્ઞાનમાં આવે છે, જ્ઞાનમાં આવે છે, એવો એક પ્રશ્ન હતો। તો તાઈ મહારાજને મેં પ્રશ્ન કર્યો તો તાઈ મહારાજ કે મતિ જ્ઞાન અને શ્રુત જ્ઞાનનો અર્થ તમારે ધ્યાનમાં આવવું જોઈએ, કે શ્રુત જ્ઞાન જે છે એ શ્રુત જ્ઞાનના ભેદ તમને ખબર જ છે કે શ્રુત જ્ઞાન એટલે જે ચોપડીનું જ્ઞાન છે અને મનનો ચિંતનનું જે જ્ઞાન છે, જે જ્ઞાન થયા પછી એનું વધારે જે વિચાર છે, વિશ્લેષણાત્મક જે વિચાર છે એ શ્રુત જ્ઞાનમાં જાય છે, પણ જે પ્રારંભિક દશા છે એમાં અવગ્રહ એટલે સ્પર્શ થયું, કંઈક આપણા પગમાં સ્પર્શ થયું અથવા કાનમાં કંઈક અવાજ આવ્યો, આવ્યા પછી એ અવાજ ઉપર જ થોડુંક એમ વિચાર આવ્યો કે આ મને બોલાવે છે, મને જગાડવા માટે અવાજ છે કે નહીં, એવી રીતનો એ આવ્યા પછી કદાચ નહીં નહીં આ કંઈક બહારનો અવાજ છે, કોઈ ઢોલ વગાડે છે, કોઈ સંગીત વાગે છે એનો અવાજ છે, કે કંઈક પડી ગયું છે, કોઈ ઉંદર આવી ગયો હશે કે છીપકલી આવી ગઈ હશે અને એને કંઈક વસ્તુ પાડી દીધી હશે એનો અવાજ છે, અથવા કે કઈ બીજો અવાજ નથી તો હા હા મને ઉઠાડવા માટે જ અવાજ છે, એવું એક સંકલ્પ થઈ ગયો, ત્યાં સુધી ધારણા થઈ ગઈ કે હા મને જ જગાડે છે અને પછી આપણે ઉઠીએ છીએ,
આ મધિ જ્ઞાનમાં જ આવે છે એમ તાઈ મહારાજ કીધું. હવે એ ધારણા થયા પછી એના ઉપર જે આગળ ચિંતન છે એ શુદ્ધ જ્ઞાનમાં દાય છે. ધારણા થયા પછી જે એનું વિશ્લેષણ કે ધારણા થઈ ગઈ કે એવો અવાજ મને કરે છે મમ્મી અથવા મારી બેન છે કે મારો ભાઈ છે કે પતિ છે કે જે પણ મને ઉઠાડવા વાળો જે નોકર છે કે કદાચ મને જવું છે અને મને જાગ ન આવે તો મેં એને કીધું તું ઉઠાડવાનું, કદાચ તમારી પાસે અલાર્મ હોય તો એ અલાર્મના કારણથી તમે ઉઠ્યા છો તો એ અલાર્મ મને જ ઉઠાડવા માટે અલાર્મ વાગ્યો છે, એવી જે તમને ધારણા થઈ. અને પછી એ ધારણા થયા પછી એના ઉપર તમે વિશ્લેષણ કરો કે જ્યારે આ અલાર્મ વાગે છે ત્યારે હું જાગું છું તો મારે બીજી વખત પાછું અલાર્મ લગાડીને સૂવું જોઈએ જેથી હું આરામથી જાગી શકું, અથવા એના ઉપર કંઈ પણ વિચાર કે અલાર્મ માટે તમે કંઈ પણ જે વિચાર કરો એ શ્રુત જ્ઞાનમાં જાય છે ને. ધારણા સુધી મતિ જ્ઞાન જ છે મહારાજ કે ધારણા સુધી એ વિશેષ જ્ઞાન પણ હોય ને. એક તો સામાન્ય જ્ઞાન છે દર્શન દર્શન કેવલ દર્શન આ જે છે ને દર્શન, તો દર્શન એટલે સામાન્ય જ્ઞાન અને વિશિષ્ટ જ્ઞાન છે જે છે એ મતિ જ્ઞાનનો ભેદ છે. તો એ મતિ જ્ઞાનના જ ભેદ છે એ અવગ્રહ પણ ઈહા પણ આવાય પણ અને ધારણા પણ આ બધા બધા ચારે શું છે મતિ જ્ઞાનના જ ભેદ છે. થેન્ક યુ સાધના ચમાર, થેન્ક યુ તાઈ મહારાજ ને કહી દેજો પ્લીઝ. અચ્છા બીજો કોઈ પ્રશ્ન હતો તમારો કે જે હું ભૂલી ગઈ હઈશ, છે કોઈનો પ્રશ્ન? ના બીજા નતા. નહીં નહીં, તો પછી હવે આપણે આ સમય થઈ ગયો છે. જય જિનેન્દ્ર બધાને, અને બધાએ મીટિંગ તો જોઈન કરી જ હશે, બધાએ મીટિંગ જોઈન કરી હશે બધા. હાજી હાજી બસ શુભમજી.